નમસ્તે મિત્રો, મારા કિચનમાં આપનું સ્વાગત છે। આજે આપણે બનાવીશું બાદામ મિલ્કશેક। બનાવવામાં ખૂબ જ આસાન, સ્વાદિષ્ટ અને ખૂબ જ પૌષ્ટિક છે। બદામ મિલ્કશેક બનાવવા માટે મેં લીધેલ છે 500 ml દૂધ। સ્ટાર્ટિંગમાં સ્ટવની ફ્લેમ મીડિયમથી થોડી વધારે સેટ કરી અને આને ઉકાળવાનું છે। મેં અહીં 20 નંગ બદામ લીધી છે, જેને ઓવરનાઇટ પાણીમાં પલાળી રાખેલ છે। દૂધને ઝડપથી સરસ ઘટ બનાવવા માટે સાથે મેં લીધેલ છે 1 ટેબલસ્પૂન કસ્ટર્ડ પાવડર। મેં અહીં વેનીલા ફ્લેવરનો કસ્ટર્ડ પાવડર લીધેલ છે। કસ્ટર્ડ પાવડર અને દૂધનું લમ્સ વગરનું મિશ્રણ તૈયાર કરવાનું છે। કસ્ટર્ડ પાવડર વગર તમારે આ મિલ્કશેક બનાવવો હોય તો દૂધને વધુ ટાઈમ સુધી બાળી અને ઘટ બનાવીને પણ બનાવી શકો છો। દૂધ હળવું ગરમ થતાં જ આ દૂધ હું એક વાટકીમાં લઈ લઉં છું, જેમાં મેં 10-12 કળીઓ કેસરની લીધી છે। હવે દૂધ સરસ ગરમ થતાં સ્ટવની ફ્લેમ થોડી સ્લો સેટ કરીશું। આ રીતે વચ્ચે વચ્ચે સતત ચલાવતા રહેવાનું છે। દૂધ સાઈડમાં અને તળિયે બેસી ન જાય એ વાતનું બરાબર ધ્યાન રાખીશું। અહીં આ બદામ સારી રીતે પલળી ગયેલ છે, તેમાંથી ઉપરની સ્કીન દૂર કરીશું। પલળેલી બદામ પર આસાનીથી અને ફટાફટ આ રીતે સ્કીન દૂર કરી શકાય। આ રીતે બધી જ બદામમાંથી છાલ દૂર કરીશું। આ તરફ દૂધમાં સરસ ઉભરા આવી રહ્યા છે। આ સમયે તેમાં એડ કરીશું દૂધ સાથે ઘોળેલો કસ્ટર્ડ પાવડર। કસ્ટર્ડ પાવડર એડ કરી દીધા બાદ બેસી જવાના ચાન્સ ખૂબ વધુ છે, માટે આ રીતે એને ચલાવતા જ રહેવાનું છે। કસ્ટર્ડ પાવડર એડ કરતા દૂધનો કલર સરસ ક્રીમી આવેલ છે। ફરી માત્ર 2 મિનિટ પછી અહીં ટેક્સચર ખૂબ જ ઘટ દેખાય છે। આ સ્ટેજ પર હું એડ કરું છું ખાંડ। હું અહીં કુલ 2 ટેબલસ્પૂન ખાંડ એડ કરી રહી છું। તમે સ્વાદ પ્રમાણે ખાંડની ક્વોન્ટિટીમાં વધઘટ કરી શકો છો। અહીં 50 ml દૂધ સાથે 2 ટેબલસ્પૂન ખાંડ કમ્પેરેટિવલી થોડી ઓછી કહેવાય। કેસરવાળા આ દૂધને પણ આ ઉકળતા દૂધમાં એડ કરીશું। સાથે જ એડ કરું છું મોટા ટુકડામાં કટ કરેલા 1 ટેબલસ્પૂન જેટલા બદામ। ટેસ્ટ વેરિએશન માટે અહીં 1 ટેબલસ્પૂન જેટલા કાજુના ટુકડા પણ તમે ઉમેરી શકો છો। હવે પલાળેલી આ બદામને મિક્સર ગ્રાઇન્ડરમાં પીસીને સરસ સ્મૂથ પેસ્ટ તૈયાર કરી લેવાની છે। પેસ્ટ તૈયાર કરવા માટે જરૂર પડે તો થોડું દૂધ એડ કરી શકાય। અહીં 2 ટેબલસ્પૂન જેટલું દૂધ લઈ અને છાલ ઉતારેલી આ બદામની મેં સરસ સ્મૂથ ફાઇન પેસ્ટ બનાવીને તૈયાર કરી લીધી છે। અહીં આ બદામની આવી સ્મૂથ ફાઇન પેસ્ટ તૈયાર કરવાની છે। કેસર અને કસ્ટર્ડ પાવડરના કારણે આ દૂધનો કલર સરસ ક્રીમીશ આવે છે અને ટેક્સચર પણ સરસ ઘટ થઈ ગયું છે। આ સ્ટેજ પર તેમાં તૈયાર કરેલી બદામની પેસ્ટ એડ કરીશું। ફરી બધું સારી રીતે મિક્સ કરીશું। બદામની પેસ્ટ એડ કરી દીધા બાદ દૂધને 1.5-2 મિનિટ માટે મેં ઉકાળી લીધું છે। અહીં આ દૂધની કન્સિસ્ટન્સી સરસ ઘટ આવેલી છે। આવી ઘટ કન્સિસ્ટન્સી આવતા જ સ્ટવની ફ્લેમ ઓફ કરી દઉં છું। હવે આ દૂધને ઠંડુ પાડવાનું છે। દૂધ રૂમ ટેમ્પરેચર પર આવતા જ આને રેફ્રિજરેટરમાં રાખી અને વધારે સરસ ઠંડુ પાડવાનું છે। દૂધ ઠંડુ પડતા જ સરસ ઘટ થાય છે। 2 કલાક રેફ્રિજરેટરમાં સ્ટોર કરી દીધા બાદ અહીં આની કન્સિસ્ટન્સી ખૂબ જ સરસ ઘટ આવેલી છે। તમે પણ આ રીતે જરૂરથી ટ્રાય કરજો। બાદામ શેક બધાને ખૂબ જ પસંદ પડશે। તેમજ બદામ શેક બનાવવાની મારી આ રીત સારી લાગે તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો। ફરી મળીશું નવી રેસીપી સાથે। થેન્ક્સ ફોર વોચિંગ।